सूरत जिला आम आदमी पार्टी द्वारा खेडूतोने वीज पुरवठामां पड़ती मुश्किलीना मुद्दे कडोदरा खाते आवेल दक्षिण गुजरात वीज कंपनीना अधिकारीने आवेदनपत्र सुपरत करवामां आव्युं हतुं। आम आदमी पार्टीना कामरेज विधानसभाना उम्मीदवार राम धडूक तथा बारडोली विधानसभाना उम्मीदवार राजेन्द्र सोलंकी तेमज आम आदमी पार्टीना होद्देदारोए पलसाणा अने कामरेज तालुकाना खेडूतोने वीज समस्याना मुद्दे कडोदरा जीईबीना अधिकारीओने आवेदनपत्र आपी तात्कालिक असरथी तेमनी समस्या दूर करवानी मांगणी करी हती। આજે આમ આદમી પાર્ટી દ્વારા અમારા પ્રદેશ નેતા પ્રવીણભાઈ રાઠોડ, સુરત જિલ્લાના પ્રમુખ કેતનભાઈ પટેલ, અમારા બારડોલી વિધાનસભાના ઉમેદવાર રાજેન્દ્રભાઈ સોલંકી તેમજ કામરેજ વિધાનસભાના ઉમેદવાર હું રામ ધડુક, આજે અમે કાપોદરા જીઈબી ડિવિઝનની અંદર એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવેલા હતા। આ આવેદનપત્રનો મૂળ હેતુ એ હતો કે છેલ્લા ઘણા સમયથી અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે કામરેજ તાલુકાના 10 કરતાં વધારે ગામોની અંદર છેલ્લા 3-4 મહિનાથી વીજળીના તારની ચોરી થયેલી છે। આ વીજ તારો ચોરાઈ જવાથી ખેડૂતોનો વીજ સપ્લાય બંધ છે। આ ગામના તમામ ખેડૂતોએ અવારનવાર આ જીઈબી ઓફિસે રજૂઆતો કરેલી છે, પણ આજ સુધી એમનું નિરાકરણ આવેલું નથી। આવનારી 1 સપ્ટેમ્બરથી ખેતીનું શેરડીનું રોપણ કરવાના હોય અને એમાં વીજ સપ્લાયની જરૂર હોય તો આજે અમે 1 તારીખ સુધીની અંદર આ જે ગામોની અંદર વીજળીના તારો ચોરાયા છે તાત્કાલિક અસરથી આ તારને બાંધી દેવામાં આવે તેમજ આ વીજ પ્રવાહ ચાલુ કરવામાં આવે એ બાબતની માંગણીને લઈને આવ્યા હતા। બીજી માંગણી ખેડૂતો દ્વારા અમને રજૂઆતો આવેલી હતી કે આજે તમામ ખેતરોની અંદર વીજળીના તાર એટલા બધા નમી ગયેલા છે કે એમને હાથમાં પકડવા હોય તો હાથમાં પકડાઈ જાય, આ ખૂબ અકસ્માત નોતરી શકે એવી ગંભીર બાબત છે અને આ ગંભીર બાબતે ઘણી જગ્યાએ આવી ઘટનાઓ જોવા મળે છે। આવી દુર્ઘટનાઓ ઘટે નહીં એના માટે આ વીજ તારને ખેંચી અને આ મેન્ટેનન્સ કરવામાં આવે એ બાબતે અમે રજૂઆત કરવામાં આવેલી છે। ઘણા બધા ખેતરોની અંદર વીજળીના પોલ ટ્રાન્સફોર્મર એટલા બધા નમી ગયા છે કે ગમે ત્યારે પડી શકે અને અકસ્માત થઈ શકે, તો એને પણ તાત્કાલિક મેન્ટેનન્સ કરવામાં આવે એ બાબતની અમારી રજૂઆત હતી। બીજી ખેડૂતો તરફથી રજૂઆત એ હતી કે આજે વીજળીનો જે પાવર આપવામાં આવે છે અનિયમિત રીતે આપવામાં આવે છે, યા તો રાત્રે આપવામાં આવે છે કે સવારે વહેલા આપવામાં આવે છે, એમાં ખેડૂતોને તકલીફ પડે છે, તો પૂરો પાવર પણ મળતો નથી તો 8 કલાક પૂરી વીજળી આપવામાં આવે અને દિવસ દરમિયાન આપવામાં આવે, આ પણ એક રજૂઆત હતી। અને સાથે સાથે જે ગંભીર બાબત એ છે કે આ વર્ષે જ વીજળીના તાર ચોરાય એવું નથી, આ સિલસિલો વર્ષોથી ચાલુ છે કે દર વર્ષે વીજળીના તાર ચોરાય છે, જીઈબી સ્થળ ઉપર આવે છે, પંચનામું કરે છે, પોલીસને રજૂઆત કરે છે, પણ આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના દબાણને લઈ અને પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી કે પોલીસ આ એફઆઈઆર દાખલ કરતી નથી કે આજ સુધી આરોપીઓને પકડ્યા નથી, એટલા માટે આ ગંભીર ઘટના ઘટે છે। આજે આ સરકારની પ્રોપર્ટી જે કહી શકાય, આજે સરકારનો નિયમ છે વીજળી વીજ તારની ચોરી જેલની સજા હોય, જ્યારે એક સામાન્ય ખેડૂત કે સામાન્ય પરિવારના વ્યક્તિ જ્યારે વીજ ચોરીની અંદર પકડાય અથવા તો એમને બિલ ભરવાની અંદર 5-15 દિવસ લેટ થાય તો એના કનેક્શનો કાપી નાખવામાં આવે છે, એમને દંડ અને પેનલ્ટી કરવામાં આવે છે, એની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે, પણ વર્ષો સુધી આ તમામ તાર ચોરાઈ જાય છે એના ઉપર આજ સુધીમાં કાર્યવાહી કરવામાં આવી નથી, તો અમે સાહેબને એ પણ રજૂઆત કરી છે કે જીઈબી આ લેટર લખી તાત્કાલિક આ ચોર વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવે અને બિનજામીનપત્ર ગુનો છે તો કરવામાં આવે। આ જે માંગણીઓ તમને કીધી એ અમારી માંગણી નથી, અમે જે અભ્યાસ કર્યો છે રાજેન્દ્રભાઈ, કેતનભાઈ, અમે ને પ્રવીણભાઈએ બધા ગામડા ફેર્યા છીએ, આ ખેડૂતોની લાગણી અને માંગણી છે, આ 30 તારીખની સુધીની અંદર આ તમામ કામ પૂર્ણ કરવામાં આવે એ બાબતે સાહેબને રજૂઆત કરી અને સાહેબ તરફથી અમને ખૂબ સકારાત્મક રીતે અમને પ્રત્યુત્તર પણ મળ્યો છે અને સાહેબે એ બાબતે તૈયારી કરી છે અને તાત્કાલિક આ કામ પૂર્ણ થાય, વહેલી તકે પૂર્ણ થાય એ બાબતે એમણે આયોજન કર્યું છે, એ બદલ અમે સાહેબનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરીએ છીએ।